ચાલો મિત્રો, વાગી ગયા છે 8:15 અને વિડીયો પણ કરી દીધો છે સ્ટાર્ટ. તો ગુડ મોર્નિંગ જય માતાજી, રામ રામ સીતારામ બધાને. ને બાજુ અત્યારે ફળિયામાં વાળે છે નવ્યા, બધાને વેકેશન પડી ગયા, જલસા છે. કારણ છે કે નવ્યા મજા આવે, 15 દિનની વાર છે, 15 દિનની વાર થઈ ખોલવાની. સોનું ઇસકા ખાય અમાર જો ખોડિયામાં. રોટલા બને, રોટલા બને મોડું થઈ ગયા, 8:30 થઈ ગયા. શા બને તો ચાલો મિત્રો, આજનો વ્લોગ તો કરી દો સ્ટાર્ટ. બાજુ બધાને નીંદ પૂરો કરવાનું બાકી હે, તો શિરામણે બાકી કાં કાળે પાડો પાડો હે. સોનો કાંઈ રોટલી નહીં દેવાની, હાલો લઈ લો રોટલો, હાલો હાલ સોનો હા. આ તો વંશિકા, આજ વંશિકાનો વાર, આજ તો વંશિકા આપે રોટલી બધાને. હેઠે આમ હાથમાં મોઢામાં નહીં દેવાય, તારા હાથમાં ખાઈ જાય. હાલે ઉલી ગાય ને દેવા જવાનું. આજે વંશિકા રોટલી દેવા જાય, બધી ગાય ને ઓલી ગાય ને બાકી છે. ને આપણે ગોપી કૃષ્ણને તો આપી દીધી રોટલી. વંશિકા વંશિકાને બહુ બીક લાગે. ઓલી ગાય ને દેવાની, હા તો હાલે હાલો. વંશિકા બહુ બીકણ છે. ચાલો મિત્રો, ગાયને રોટલી આપી દીધી અને હવે આપણે પણ શિરામણ કરી લઈએ, ચા બની જાય એટલે. કનૈયા હજુ આ જીથરિયા બાકી ઓળવાના, જોવા બધા જો. સાનું ગુડ મોર્નિંગ તો કે દર્શન, તું બોલ તો ફરીને બોલ, ફરીને જો જીસીબી ધડ જો દોડે બાંધી ટ્રેન. તમે તે ગાયને નાખજો રોટલી. હા તમે ગાયને રોટલી આપજો ખવાનું. કાલે જો દર્શન કે તો વિડીયોમાં બોટ આ ગયા, તો જો બૂટ લઈને આવ્યો, જોવા કેવા સરસ મજાના બૂટ છે. કમેન્ટ કરજો કેવા બૂટ લાગ્યા. આવા બૂટ છે એમાં દર્શનના, કેવા લાગ્યા દર્શન? સરસ સરસ છે. કાંધી છે આપણે માતાજી નો માઠ રહ્યો, એ ખેતરે જવાનું છે અત્યારે. કેમ કે અહીંયા આપણે ઝાડના પૂળા વાઢી હતી આપણે ઝાડ, તો એના પૂળા વાળવાના છે આજે. તો એ પૂળાનું કામ બતાવી દઈએ અને પછી આજે પાછા સીતાફળ વીણવાના છે. કેમકે સીતાફળ આજે માર્કેટ ખોલું ચાલુ છે અને પછી માર્કેટ બંધ છે. છેઠ લાભપાંચમ, લાજપાંચમ સુધી આપણે શાક માર્કેટ ને એ બધી બંધ છે. તો પછી તો કાંઈ મેળ આવે નહીં ને. આજે વીણી લઈએ, એ પહેલાં કામ પતાવી દઈએ. ને જો પાણીવાળા જાય જ્યાં દેખાય, કલ્પે આ એક ઝાડવું છે આપણી ખોખીમાં, તો અહીંયા સીતાફળ વીણે છે દેખાય. અહીંયા દેવું કલ્પે જાય જો દાતાળે સાંજ દેખાય અહીંયા. કેમકે માંડવી પી જાય એટલે પછી તો એમાં ખૂંદવા જવાય નહીં, એટલે પહેલાં અહીંયા વીણી લે કલ્પે. પછી આપણે, હું અત્યારે થોડુંક કામ હતું ઘરે તો એ પતાવી દીધું અને હવે જવાનું છે આપણે પૂળા વાળવા. એક ઝાડવામાંથી એક ડોલ ભરાઈ ગઈ, આજે તો નથી બહુ જાજા થયા. આજ કેમ આટલા જ થયા? આપડે કામે જવા દે, પછી આ બધા ઝાડવામાં વીણવાનું બાકી છે. તો એ આપડે પૂળા વાળે પછી આવશે. પૂળા વાળી આવી
પછી પછી તાર સીતાફળ હતા. ચાલો મિત્ર, હવે છેલ્લા બે પૂળા રહ્યા છે, તો પૂળા પણ બધા કમ્પ્લીટ વળાઈ ગયા. ને પછી બધી બાજુ ખડ પડ્યું, એ ખડ લેતા જઈ એક એક ગાંઠી દાઈ ફાટો. આવી રીતના પૂળો વાળવાનો હોય, અમે આવી રીતના વાળીએ. અમુક ખાલી આંટી જ ચડાવે, અમે આવી રીતના વાળીએ. ને આ પૂળો ગમે એમ ખેવા તો છૂટે નહીં. હાલો આ છેલ્લો પૂળો વાળી લાવ. તો ચાલો મિત્ર, આપણે ખડની ગાડી લઈ લીધી છે, દોઢ બે માણને. હવે લઈ જવાની ઘરે, આપણે ગાયું હાટો, એટલે જલ્દી જલ્દી મંડીએ હાલવા, કે બહુ વજન થઈ ગયો છે આજ તો. મિત્ર આપણે વાગી ગયા સવારના 11 વાગી ગયા, અને આપણે આવી ગયા છીએ સીતાફળ પાડવા. તો આજે બીજો વારો છે સીતાફળ પાડવાનો. પાડવાના તો રોજ, પણ રોજ ટાઈમ નથી મળતો, નકર તો રોજ પાડવાનો. હાલો એ સીતાફળ તો પાડી લઈએ, પછી મળીએ આપણે આગળ કે કેટલા સીતાફળ છે એ તમને છેલ્લે બતાવીશ. ફાઇનલી મિત્રો વાગી ગયા છે અત્યારે 1:42 થઈ ગઈ છે, અને સીતાફળ પણ બધા વીણી ગયા. જો બાપુ સાફ કરે સીતાફળ, ત્યાં તગારામ છે સીતાફળ છે. હજુ ઓલા કાંઈ ઓછીમાં પણ પડ્યા છે સીતાફળ, બાપુ સાફ કરે છે. જો પાણી કુંવારો ચાલુ, સીતાફળ પણ કેવા મસ્ત ના થઈ જાય, સાફ થઈ જાય એટલે. અને જો ભાઈ બી દૂધ ભરે પરીક્ષા ટુ ઢોટીમાં, ને આજે પણ જો બાને હાથના રોટલા ખાવા મળશે. જો મજા મજા પોચા પોચા જાડા જાડા પોચા પોચા ખા, અમારે વંશિકાને બહુ ભાવે. જો બા રોટલા બનાવે, બા કેવા મસ્ત ના રોટલા બનાવે, ઉષા કરી કરી. અત્યારના રોટલા બનાવે સીધે એક જેવું વધાર્યું એટલે રોટલી પૂરી થાય ને ત્યાં લગીને, ત્યાં પછી જ વેવણું ઓછું લે, ત્યાં લગી ઓછું ના લે. બા કઈ રીતના મસ્ત ના રોટલા બનાવે, મોટા મોટા અને જાડા જાડા, કેવા મસ્ત ના રોટલા બન્યા છે. તો આપણે સીતાફળ વીણી લીધા, અને હવે જો તગારામ ભરી લેવાના. ને ઓલી બાજુ, ઓલી બાજુ મોટા ભાઈ તગારામ ભરે. આ સીતાફળ નંગ માથે વેચાય એટલે ગણી ગણી ભરવા પડે, વજન માથે નહીં નંગ માથે. ઓલી બાજુ પેપર મૂકવાનું, પછી પાછા અંદર ભરી દેવાના તગારામાં. સીતાફળ ખાવા હોય આવી જજો. જો પછી કેતા નહીં કીધું ને, જો ફાટી ગયા સીતાફળ, કેવા સરસ મજાના પાકી ગયા. તો જેને ખાવા હોય આવી જજો. જો જેટલું સીતાફળ નું ભાવ તે ફાટી ગયું, બોલો સીતાફળ છે ને. ને જો ઓલી બાજુ મોટા ભાઈ ભરે ગણી ગણી, ત્રણ તગારા ભરી લીધા, અને હજુ ત્રણ ભરાય છે. પણ સીતાફળમાં મહેનત બહુ થાય છે, વીણવાના વળી સાફ કરવાના પાણીથી તઈ સારા થાય. અને મચ્છર ખાઈ ન ખા, મોટા ભાઈને બહુ મચ્છર કર્યા, મને એટલા કર્યા નથી વીણવા, કે અડધા પડ્યા મૂકીને વહી આવ્યા. ને આ બાજુ જો બપોરા નું હાલે છે, બાપુ બપોરો કરવા બે ગયા. બાપુ ને સીતાફળ લઈને માર્કેટ જવાનું છે એટલે. બાપુ બપોરો કરી લે, અને અમે સીતાફળ પેલા ભરી લઈએ.
આપડા ફાઇનલી સીતાફળ બધાય ભરાઈ ગયા કમ્પ્લીટ અને આપણે ફાઇનલી પહોંચી ગયા રોડે સીતાફળ લઈ અને જો આવ્યા વાહન આવે ને જાય આ બાજુ મોટા ભાઈ ઉભા વાહન જાય છે આપણે સીતાફળ લઈને આવી ગયા જો અહીં પડ્યા પડ્યા હોય ને અહીંયા તો હવે અહીંયા વાહન ટેમ્પો બેમ્પો નીકળે એમાં એટલે મૂકી દેવાના પછી માર્કેટ લઈ જવાના હે બાપુ સીતાફળ લઈને માર્કેટ જાય છે. મિત્રો 4 વાગ્યાની ચા આવી ગઈ અને ચા બા પી લીયા અને પછી જવાનું છે આપડે ખડ કાઢવા જવાનું છે ખડ લેવા ગાયું ને બધા ખાવાનું થઇ જાય બે કામ થાય ચા પી લઈએ ને બપોરા 3 વાગ્યા ફાઈનલી મિત્રો વાગી ગયા અત્યારે હાના 6 વાગી ગયા 6 ઉપર થઈ ગયું ને આપણે જો સુરત દાદા પણ આથમી ગયા ને મોટા ભાઈ અત્યારે મરચીમાં દવા છાંટે છે જો ઓર્ગેનિક દવા ને દિયાસમાં પછી લગભગ આમાં છાંટાય તો નહીં રે પણ ઘડીક છાંટે એટલે અંધારું થાય ત્યાં લગી ટાટા પોરની ફુહારો આવવા દે કે ભાગ આગળ ને ફુહારો આવવા દે જો હાલો નાયનો મરચામાં દવા છાંટવા આપણે ઓર્ગેનિક દવા દેશી દવા અત્યારે લગી છો તુવેર માં ખડ લીધું બે ગાંડી જેવું ને અત્યારે મચ્છી દવા છાંટે મોટા ભાઈ મજા આવે છાંટવાની અને ટાટા પોરે છાંટી એટલે રિઝલ્ટ પણ સારું મળે ને આપણે કમેન્ટ આવી હતી આપણે મરચીમાં તમે કઈ દવા છાંટો તો આપણે ઓર્ગેનિક દવા આપણે ઘરે જ બનાવેલી અજમાસ્ત્ર આપણે અજમા આવે પછી એમાં આપણે હળદર આવે અને હિંગ આવે એવું બધું હોય અંદર નાખી એવું બનાવવાનું હોય તો એનો સ્પ્રે ચાલુ છે અત્યારે અને જેને પણ કાળી સૌદેશ ના ભજીયા બનાવવાના હોય મરચા લઈ જજો આપડે ફ્રી માં દેવાના છે આપડે યુટ્યુબ ફેમિલી ને સાચી વાત ને જેને ખાવા એ આવી જજો આપડે મરચા છે વીણ લીધા પણ તોય છે અત્યારે આવી જજો ઘણા સોટ્યા છે મરચા રૂમ્યા રૂમ્યા તો ભજીયા બનાવવા લઈ જજો બધા જો સાઈડ માં જોવે છે આપડે ગા દોવારવા જવું છે અત્યારે આપડે કલ પે આમ જો તો સાઈડ માં જો ક્યાં સાઈડ માં ને કેમેરા સામે જ જો કેમેરા સામે આયા કેમેરા સામે જ જો હોય તો જો તારી નજર સાઈડ માં ક્યારેક આપડે નવે નવું શરૂઆત થાય ને એટલે સાઈડ માં જોઈએ અને આ એક જે પણ નવા બ્લોગર હોય નવા યુટ્યુબર હોય એમને એક સ્પેશિયલ આપણે ઇન્ફોર્મેશન દેવી છે જ્યારે પણ તમે વિડીયો શૂટ કરો ને ત્યારે તમે મોબાઈલમાં શૂટ કરતા હોય ને તો આપણે સ્ક્રીનમાં નહીં જોવાનું કેમેરા જોઈ જાય ત્યાં જોવાનું એટલે વિડીયો જોરદાર બને અમને ફેસ ટુ ફેસ વાત કરતા હોય એવું લાગે આપડે આમ કેમેરા નો જોઈ ને આમ વલી બાજુ જોયું એટલે સારું નો દેખાય અત્યારે જો હું કેમેરા સામે જોઉં અને આપણે કેમેરા સામે જોઈએ ને તો સારું દેખાય અત્યારે જો જોઉં હું સ્ક્રીન માં જોઉં છું મોબાઈલ ની આટલો ફેર પડે હાલો આજનો બ્લોગ કરી દે પૂરો આજનો બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરીને જણાવજો જો સારો લાગે તો લાઈક કરી દેજો લાઈક શેર કરી દેજો ચેનલ માં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો ચેનલ ને સબસ્ક્રાઇબ કરી દેજો ચાલો અમારે બે પંપ છાંટવાના છે પછી છાંટી દઉં ને પછી મળીએ આપણે નેક્સ્ટ બ્લોગ માં અને આજે ધનતેરસ છે કે વાઘબારસ કઈ નક્કી નથી આમાં બે વાઘબારસ અને ધનતેરસ ની પણ હાર્દિક શુભકામના બધાને શુભકામના છેલ્લે છેલ્લે વિડીયો પૂરો કરવાનો સામે બધાય થેન્ક્યુ જતા આખો દિવસ કઈ નક્કી જ નથી પણ હજુ દિવાળી ને વળી ધોકો અમારે ધોકો હોત કે દિવાળી પર ધોકો છે વિડીયો બહુ લાંબો થઈ ગયો છે મળીએ આપણે નેક્સ્ટ વ્લોગ માં બધા આવી જઈએ